નમસ્કાર મિત્રો, હું સતીશ જેઠાભાઈ ચૌધરી આઈટીઆઈ ખેડબ્રહ્મા ખાતે વેલ્ડર ટ્રેડમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું. હવે મિત્રો, આજનું આપણું લેસન છે વેલ્ડિંગ પોઝિશન. તો તેના વિશે હું તાલીમસહ માર્ગદર્શન આપીશ. તો હવે જોઈએ આપણે આપણું લેસન વેલ્ડિંગ પોઝિશન. તો વેલ્ડિંગ પોઝિશનમાં આપણે વેલ્ડિંગ સ્થિતિઓ માટેની પરિભાષા તો આ ટર્મ્સનો અભ્યાસ કરીશું. તેમાં વેલ્ડની ધરી, વેલ્ડ ફેઝ, વેલ્ડ સ્લોપ અને વેલ્ડ રોટેશનનો અભ્યાસ કરીશું. ત્યારબાદ વેલ્ડિંગની અલગ અલગ સ્થિતિ જેવી કે ફ્લેટ કે ડાઉનહેન્ડ સ્થિતિ, હોરિઝોન્ટલ સ્થિતિ, વર્ટિકલ સ્થિતિ અને ઓવરહેડ સ્થિતિ વિશે માહિતી મેળવીશું. તો હવે ચાલુ કરીએ આપણે વેલ્ડ સ્થિતિ માટેની પરિભાષા. તો સૌપ્રથમ છે વેલ્ડની ધરી. તો વેલ્ડ લંબાઈ મુજબ તેના સેન્ટરમાંથી પસાર થતી કલ્પિત રેખાને વેલ્ડની ધરી કહે છે. તો અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ, આ એક જોબ છે, આ બીજો જોબ. આ બંનેની વચ્ચે આપણે વેલ્ડિંગ કરવાનું છે. તો આ વેલ્ડિંગ કર્યા બાદ કે કર્યા પહેલાં જે આ એક કલ્પિત રેખા પસાર થાય છે તેને વેલ્ડની ધરી કહેવામાં આવે છે. હવે બીજું છે વેલ્ડ ફેસ. તો વેલ્ડ ક્રિયામાં જે બાજુ વેલ્ડિંગ કરવાનું હોય તેને વેલ્ડની સપાટી અથવા વેલ્ડ ફેસ કહે છે. તો મિત્રો અહીંયા જોઈએ જોબની, તો આ એક ફેસ છે, એના બાજુ આ 3, 4 જુદી જુદી ફેસ હોય છે. તો જે ફેસ કે સપાટી પર આપણે વેલ્ડિંગ કરવાનું હોય છે તેને વેલ્ડની ફેસ અથવા સપાટી કહે છે. હવે નંબર 3 જોઈએ તો વેલ્ડ સ્લોપ. તો વેલ્ડ રૂટ લાઇન અને હોરિઝોન્ટલ રેફરન્સ સપાટી વચ્ચે બનતા ખૂણાને વેલ્ડ સ્લોપ કહે છે. તો વેલ્ડ રૂટ લાઇન, તો જે જગ્યાએ આપણે વેલ્ડિંગ કર્યું હોય ત્યાંથી પસાર થતી લાઇન ઓફ રૂટ અને હોરિઝોન્ટલ લાઇન આપણે બનાવી અને તેમની વચ્ચે ખૂણો હોય છે તેને વેલ્ડ સ્લોપ કહે છે. તો મિત્રો, વેલ્ડ રૂટની લાઇન અને હોરિઝોન્ટલ સપાટી વચ્ચે બનતા ખૂણાને વેલ્ડ સ્લોપ કહે છે. હવે વેલ્ડ રોટેશન. તો વેલ્ડ રૂટની વર્ટિકલ રેફરન્સ પ્લેનના ઉપરના ભાગ ઉપરથી પસાર થતી લાઇન એ જે વેલ્ડ રૂટમાંથી પસાર થતા પ્લેન અને વેલ્ડની બંને ધારોના સરખા અંતરે ફેસના ભાગના બિંદુ વચ્ચે બનતા એંગલને વેલ્ડ રોટેશન કહે છે. તો આકૃતિની મદદથી સમજીએ તો મિત્રો, આ ડેફિનેશન કહેવા માગે છે કે વેલ્ડના વર્ટિકલ પ્લેનમાંથી પસાર થતી એક લાઇન બનાવવાની છે. તો જોઈએ અહીંયા, તો આ વર્ટિકલ પ્લેનમાંથી પસાર થતી આ લાઇન છે જે સીધી દોરવામાં આવે છે અને વેલ્ડ જે જગ્યાએ કરેલો હોય તેના બંને ભાગના મધ્યમાંથી પસાર થતી, એટલે મિત્રો કે આ મધ્યમાંથી પસાર થતી આ બીજી લાઇન દોરીશું. તો આ વર્ટિકલ લાઇન અને વેલ્ડના મધ્યમાંથી પસાર થતી લાઇન વચ્ચે જે ખૂણો બને છે તેને વેલ્ડ રોટેશન કહે છે. તો અહીંયા જોઈએ તો વેલ્ડ રોટેશન આ ભાગનું 0 છે, કારણ કે વર્ટિકલ લાઇન અને જે મધ્યમાંથી પસાર થતી લાઇન એક જ છે, એટલે તે ખૂણો 0 છે. હવે જોઈએ તો આ ખૂણો 150 છે. એ જ પ્રકારે અહીંયા આ લાઇન છે વેલ્ડ રૂટને મધ્યબિંદુમાંથી પસાર થાય છે અને આ વર્ટિકલ પ્લેન લાઇન છે, એટલે આ ખૂણો 150 છે, બરાબર. હવે જોઈએ તો આ ખૂણો છે 90. અહીંયા ઊભી લાઇન છે વર્ટિકલ લાઇન અને આડી લાઇન જે વેલ્ડ રૂટના મધ્યમાંથી પસાર થાય છે એ 90નો ખૂણો બનાવે છે. તો આમ જુદા જુદા વેલ્ડ રોટેશન આપણે મેળવી શકીએ છીએ. હવે વેલ્ડ રોટેશન અને સ્લોપ ઉપરથી આપણે કઈ સ્થિતિમાં વેલ્ડિંગ કરીએ એ નક્કી કરી શકીએ છીએ. તો વેલ્ડ સ્થિતિઓને તેમના સ્લોપ અને રોટેશનના ખૂણાના સંદર્ભમાં નીચેના ટેબલ આપેલ છે. તો જુદી જુદી 5 સ્થિતિ છે: ફ્લેટ અથવા ડાઉનહેન્ડ, ઇન્ક્લાઇન, હોરિઝોન્ટલ, વર્ટિકલ, ઓવરહેડ. તેમની સંજ્ઞા, સ્લોપ અને રોટેશન એક પછી એક જોઈએ. તો મિત્રો, ફ્લેટ અથવા ડાઉનહેન્ડ સ્થિતિની સંજ્ઞા છે F. તેનો સ્લોપ 10થી વધારે હોતો નથી અને રોટેશન પણ 10થી વધારે હોતું નથી. બીજી છે ઇન્ક્લાઇન. તો તેની સંજ્ઞા છે I. તેનો સ્લોપ 10થી વધારે પણ 45થી ઓછો હોય છે અને તેનું રોટેશન 60થી ઓછું હોય છે. હોરિઝોન્ટલ. ત્રીજી સ્થિતિ છે હોરિઝોન્ટલ. તેની સંજ્ઞા H છે અને સ્લોપ 10 અંશથી વધારે નથી હોતો અને રોટેશન 10થી વધારે પણ 45 અંશથી ઓછું હોય છે. ચોથી સ્થિતિ છે વર્ટિકલ. તો વર્ટિકલની સંજ્ઞા છે V અને તેનો સ્લોપ હોય છે 45થી વધારે અને તેમાં કોઈ પણ પ્રકારનું રોટેશન હોતું નથી. પાંચમી સ્થિતિ છે ઓવરહેડ. ઓવરહેડની સંજ્ઞા છે I O
અને સ્લોપ છે 45થી વધારે હોતો નથી અને રોટેશન 60 અંશથી ઓછું હોય છે. હવે જુદા જુદા પ્રકારની વેલ્ડિંગ સ્થિતિઓનો અભ્યાસ કરીએ. વેલ્ડિંગ સ્થિતિ એટલે આપણે મિત્રો વેલ્ડિંગ કરતા હોય ત્યારે અલગ અલગ પોઝિશનમાં વેલ્ડિંગ કરવાનું હોય છે. કોઈ સીલિંગ ઉપર વેલ્ડિંગ કરવાનું હોય તો આપણે અલગ સ્થિતિ, નીચે જમીન ઉપર વેલ્ડિંગ કરવા માટે અલગ અલગ સ્થિતિ, તો આપણે અલગ અલગ સ્થિતિનો ઉપયોગ કરવો પડે છે વેલ્ડિંગ કરવા માટે. તો મુખ્યત્વે આ ચાર સ્થિતિ છે: ફ્લેટ, હોરિઝોન્ટલ, વર્ટિકલ અને ઓવરહેડ સ્થિતિ. તો એક પછી એક જોઈએ. તો ફ્લેટ અથવા ડાઉન હેન્ડ સ્થિતિ. તો ફ્લેટ સ્થિતિમાં જમીનને સમાંતર રાખેલા જોબ ઉપર કરવામાં આવતા વેલ્ડિંગને ફ્લેટ પોઝિશન કહે છે. તો જમીનને સમાંતર જે જોબ રાખેલો હોય અને જે વેલ્ડિંગ કરીએ એને ફ્લેટ સ્થિતિ કહે છે. એને ડાઉન હેન્ડ સ્થિતિ પણ કહે છે. ડાઉન હેન્ડ સ્થિતિ એટલે મિત્રો કે હાથ નીચે હોય છે. ડાઉન હેન્ડ એટલે હાથ નીચેની દિશામાં હોય છે, એટલે ફ્લેટ અથવા ડાઉન હેન્ડ સ્થિતિ પણ કહી શકીએ છીએ. હવે આ વેલ્ડિંગની ક્રિયામાં સ્લોપ અને વેલ્ડ રોટેશન બંને 10 અંશ કરતાં વધારે હોતા નથી. જનરલી મિત્રો વેલ્ડિંગની સ્થિતિમાં ફ્લેટ અથવા ડાઉન હેન્ડ સ્થિતિ વધારે ઉપયોગમાં લેવાતી હોય છે. તો અહીંયા જોઈએ આપણે તો ફ્લેટ સ્થિતિનું આ ઉદાહરણ છે. આ જોબ જમીનના સમાંતર મૂકેલો છે નીચે સપાટી પર, અને જે સ્થિતિમાં આપણે વેલ્ડિંગ કરીશું તે ફ્લેટ અથવા ડાઉન હેન્ડ સ્થિતિ થશે. હવે ફ્લેટ સ્થિતિના ફાયદા જોઈએ તો સારી વેલ્ડિંગ લાઇન, ઓછી મહેનતે સારો જોઈન્ટ, બધી જ જાતના ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરી શકીએ છીએ અને જોબ સસ્તો બને છે. એટલા માટે આ સૌથી વધારે વપરાતી સ્થિતિ છે. હવે બીજી સ્થિતિ જોઈશું આપણે, હોરિઝોન્ટલ સ્થિતિ. તો જમીનની સપાટીના 90 અંશના ખૂણે આડો જોબ રાખી અને જે પોઝિશનમાં વેલ્ડિંગ કરવામાં આવે છે તેને હોરિઝોન્ટલ સ્થિતિ કહે છે. આ સ્થિતિમાં વેલ્ડ સ્લોપ 10 અંશથી વધારે હોતો નથી અને વેલ્ડ રોટેશન પણ 10થી વધારે હોતું નથી, કાં તો 10 જેટલું હોય છે. આમાં સ્ટેડી ટ્રાવેલ એટલી જ માત્રામાં કરે છે જે તે ધારોને ફ્યુઝન જાળવી રાખે છે, અને ફિલર રોડને 10 અંશ જેટલા હોરિઝોન્ટલ ઉપર રાખવામાં આવે છે. તો મિત્રો હોરિઝોન્ટલ સ્થિતિમાં જોઈ શકો છો તમે, તો આ જોબ છે ઉપર અને નીચે, અને આ વચ્ચે વેલ્ડિંગ કરવાનું છે. તો અહીંયા આપણે આ બાજુથી આ બાજુ કાં તો આ બાજુથી આ બાજુ વેલ્ડિંગ કરી શકીએ. વેલ્ડિંગ કરવા માટે લેફ્ટવર્ડ ટેકનિક અથવા રાઇટવર્ડ ટેકનિકનો ઉપયોગ કરી શકીએ. તો લેફ્ટવર્ડ ટેકનિકમાં મિત્રો આપણે જમણી બાજુથી ડાબી બાજુ ટ્રાવેલ કરવાનું હોય છે, જ્યારે રાઇટવર્ડ સ્થિતિમાં આપણે ડાબી બાજુથી જમણી બાજુ ટ્રાવેલ કરવાનું હોય છે. તો આ થઈ આપણી બંને દિશામાં હોરિઝોન્ટલ સ્થિતિમાં વેલ્ડિંગ કરી શકીએ છીએ. હવે હોરિઝોન્ટલ સ્થિતિના ફાયદા. તો ફાયદા સ્ટ્રક્ચર વેલ્ડિંગ માટે બહુ જ ઉપયોગી હોય છે. તે પછી પેનિટ્રેશન એમાં સારું મળે છે આપણને. સ્ટ્રાઇકર રનથી વેલ્ડિંગ કરવામાં સરળતા રહે છે અને જોબમાં પૂરેપૂરી મજબૂતાઈ આપણને મળતી રહે છે. હવે હોરિઝોન્ટલ સ્થિતિના ફાયદા સાથે થોડાક ગેરફાયદા પણ છે. તો સ્ટ્રાઇકર રન મારવામાં ટાઈમ વધુ લાગે છે, ઇલેક્ટ્રોડ પોઝિશનના તફાવત કરવો પડે છે, અને ઇલેક્ટ્રોડ ચલાવવા માટે ખૂબ જ કાળજી રાખવી પડે છે, અને તેમાં ક્ષતિ આપવાની પણ સંભાવના વધારે રહેલી હોય છે, જે ક્ષતિઓ જેવી કે બ્લો હોલ, સ્લેગ ઇન્ક્લુઝન આવે છે. તો મિત્રો આ થઈ હોરિઝોન્ટલ સ્થિતિ આપણી. હવે ત્રીજા નંબરની સ્થિતિ છે વર્ટિકલ સ્થિતિ. તો વર્ટિકલ સ્થિતિમાં જમીનથી 90 અંશના ખૂણે બંને જોબને ઊભા રાખવામાં આવે છે, અને જે વેલ્ડિંગ કરવામાં આવે છે એ સ્થિતિને વર્ટિકલ સ્થિતિ કહે છે. તો આ મિત્રો આ સ્થિતિમાં સ્લોપ 45થી વધારે હોતો નથી અને રોટેશન હોતું નથી, કારણ કે વેલ્ડ રોટેશન 0 હોય છે. હવે આ સ્થિતિમાં નોઝલને હોરિઝોન્ટલથી 10 અંશથી નીચે રાખવામાં આવે છે અને તે પ્લેટો સાથે સમાન કોણ બનાવે છે. ઇલેક્ટ્રોડ નોઝલ સાથે 20 અંશથી 30 અંશનો ખૂણો બનાવે છે. ઇલેક્ટ્રોડ ઉપરની બાજુ અથવા નીચેની બાજુ ટ્રાવેલ થાય છે અને તેમાં સાઇડ મૂવમેન્ટ શક્ય હોય એટલું ઓછું કરવામાં આવે છે. તો આપણે આકૃતિમાં જોઈ શકીએ આ બંને જોબ વર્ટિકલ સ્થિતિમાં રાખેલો હોય છે. આ બંને જોબ વર્ટિકલ સ્થિતિમાં રાખેલો હોય છે. તો આ વેલ્ડિંગ કરવા માટે અહીંયા વેલ્ડિંગ કરેલું છે. તો આ પોઝિશન વર્ટિકલ સ્થિતિનું પોઝિશન છે. આપણે આ પોઝિશનમાં ઉપરથી નીચેની તરફ અથવા નીચેની ઉપર તરફ વેલ્ડિંગ કરી શકીએ. અહીંયા બાજુમાં તમે જોઈ શકો તો વર્ટિકલ ડાઉનવર્ડ એટલે નીચેની બાજુ આવવું. તો મિત્રો અહીંયાથી વેલ્ડિંગ ચાલુ કરીએ તો આપણે ધીમે આવીએ તો નીચે વેલ્ડિંગ
મળે આપણને. એટલે ઉપરથી નીચે આવવાની પોઝિશનને વર્ટિકલ ડાઉનવર્ડ અને વર્ટિકલ અપવર્ડ પોઝિશન. તો વર્ટિકલ અપવર્ડ પોઝિશનમાં મિત્રો નીચેથી વેલ્ડિંગ ચાલુ કરી અને ઉપરની દિશામાં જવાનું હોય છે. હવે વેલ્ડિંગ અપવર્ડ અને ડાઉનવર્ડ બંનેમાંથી વેલ્ડિંગ ડાઉનવર્ડ વધારે પ્રિફર કરવામાં આવે છે, કારણ કે ગ્રેવિટીના કારણે મેટલ નીચે આવતી હોય છે, એટલે વેલ્ડિંગ કરવામાં સરળતા રહે છે. જ્યારે વર્ટિકલ અપવર્ડ પોઝિશનમાં નીચેથી ઉપર તરફ વેલ્ડિંગ થતું હોય, સ્લેગ હોય છે, અને ઉપર વેલ્ડિંગ થવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે. હવે વર્ટિકલ પોઝિશનના ફાયદા તો ગમે તેવા જોબને વેલ્ડિંગની પોઝિશન બદલ્યા સિવાય વેલ્ડિંગ કરી શકાય અને બલ્ટ જોઈન્ટમાં પેનિટ્રેશન લાવી શકાય છે. અને એના ગેરફાયદા જોઈએ તો જોબમાં મજબૂતાઈ ઓછી આવે છે અને તેમાં પણ ક્ષતિઓની સંભાવના બહુ વધી જાય છે. ક્ષતિઓ જેવી કે અંડરકટ અને સ્લેગ ઇન્ક્યુઝન આપશે. બરાબર. હવે આપણે ચોથી સ્થિતિ જઈએ, ઓવરહેડ સ્થિતિ. ઓવરહેડનો મતલબ થાય માથા ઉપર જોઈ અને માથાની ઉપર જોઈ અને જે વેલ્ડિંગ કરવામાં આવે છે એ સ્થિતિને ઓવરહેડ સ્થિતિ કહે છે. તો આ સ્થિતિમાં સ્લોપ 45 અંશથી વધારે હોતો નથી અને વેલ્ડ રોટેશન 90 અંશથી વધારે હોય છે. નોઝલને 10 અંશના ખૂણે વર્ટિકલ રાખવામાં આવે છે. તે થોડાક પ્રમાણમાં આગળની દિશામાં પોઇન્ટિંગ થતું હોય છે, તેમજ પ્લેટો સાથે એક સરખો કોણ બનાવે છે. તો આકૃતિમાં જોઈ શકીએ છીએ આપણે આ ઓવરહેડ સ્થિતિમાં કરેલ વેલ્ડિંગ છે. આ વેલ્ડિંગમાં આ બંને જોબને ઓવરહેડ સ્થિતિથી જોઈન્ટ કરવામાં આવે છે અને આ ટી જોઈન્ટ ઓવરહેડ સ્થિતિમાં બનાવેલ છે એ એનું ઉદાહરણ છે. તો હવે ઓવરહેડ સ્થિતિમાં શું કાળજી રાખવી એ જોઈએ તો તેમાં સેફટી બહુ મહત્ત્વની બાબત છે, કારણ કે ઉપરની વેલ્ડિંગ કરતા હોય ત્યારે સ્લેગ આપણા ઉપર પડવાની સંભાવના રહે છે. તો એમાં સેફટી બહુ ખાસ જરૂરી છે. બધા જ વેલ્ડિંગમાં બધી જ પોઝિશનમાં સેફટી બહુ જરૂરી છે, પણ આ સ્થિતિમાં સેફટી બહુ ખાસ જરૂરી છે. તો તેના ફાયદા જોઈએ તો સ્ટ્રક્ચર વર્ક માટે બહુ જ ઉપયોગી છે. ભારે કામમાં સમય વધુ બચત થાય છે. બોઇલરના વેલ્ડિંગ કરવા માટે ઓવરહેડ સ્થિતિ વધારે પ્રિફર કરવામાં આવે છે. અને તેના ગેરફાયદા જોઈએ તો વેલ્ડિંગ કરવું મુશ્કેલ બને છે, આર્ક લેન્થ યોગ્ય રાખવી અને જોબ મજબૂત બનતો નથી. તો મિત્રો, વેલ્ડિંગ પોઝિશન ચેપ્ટરમાં આપણે જુદી 4 સ્થિતિનો અભ્યાસ કર્યો અને આ સ્થિતિનો આપણે ઉપયોગ પણ વર્કશોપમાં અલગ અલગ જોબ બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ લેસન આ પ્રકારે આપણું અહીંયા પૂર્ણ થાય છે. આભાર.